गुजरात विधानसभानी ચૂંટણીમાં જનતાએ પોતાનો જનાદેશ તો આપી દીધો છે, હવે ગુરુવારે મત ગણતરી થશે। પરંતુ એ પહેલા દિવ્ય ભાસ્કરે ગુજરાતની તમામ 182 વિધાનસભા સીટ પર બધા જ સમીકરણોને આવરી લઈને એક્ઝિટ પોલ કર્યું, જેમાં ફરી એકવાર 102 થી 112 સીટ પર જીત સાથે ભાજપની સરકાર બને તેવા સંકેત મળી રહ્યા છે। તો કોંગ્રેસને 59 થી 69, આપને 3-5 અને અન્યને 5-8 સીટ મળવાની સંભાવના છે। જો ઝોન મુજબ હાર જીતની વાત કરીએ તો સૌરાષ્ટ્ર કચ્છની કુલ 54 બેઠકો પર ગત ચૂંટણીમાં ભાજપને 23 અને કોંગ્રેસને 30, તો એક સીટ એનસીપીને મળી હતી। પરંતુ આ વખતે સૌરાષ્ટ્ર કચ્છમાં ભાજપનું પરફોર્મન્સ સુધર્યું છે। દિવ્ય ભાસ્કરના એક્ઝિટ પોલ મુજબ ભાજપને 28-31, તો કોંગ્રેસને 20-24 સીટ મળી શકે, જ્યારે આમ આદમી પાર્ટીનું કચ્છ ઉપરાંત સૌરાષ્ટ્રના 8 જિલ્લામાં ખાતું પણ ના ખુલે તેવા સંકેત છે। ઝંઝાવાતી પ્રચાર બાદ પણ આપને સૌરાષ્ટ્રમાં માત્ર 1-2 સીટ મળી શકે છે। 2017માં ઉત્તર ગુજરાતની 32 સીટમાંથી ભાજપને 14 તો કોંગ્રેસને 18 સીટ મળી હતી। આ વખતની ચૂંટણીમાં ભાજપને 12-15 અને કોંગ્રેસને 15-17 સીટ મળવાની શક્યતા છે, જ્યારે આપને ઉત્તર ગુજરાતમાંથી સંપૂર્ણ નિરાશા હાથ લાગી શકે। આદિવાસી મતદારોનો દબદબો ધરાવતા દક્ષિણ ગુજરાતમાં ગત ચૂંટણીમાં પાટીદાર આંદોલન સક્રિય હોવા છતાં 35માંથી ભાજપને 25 અને કોંગ્રેસને માત્ર 10 સીટ મળી હતી। આ વખતે આમ આદમી પાર્ટીના કારણે ફરીથી કોંગ્રેસના વોટ કપાઈ શકે છે, જેથી ભાજપને 23-25 સીટ, કોંગ્રેસને માત્ર 6-8 સીટ અને આપને 2-3 અને અન્યને 3-4 સીટ મળી શકે। મધ્ય ગુજરાત આમ તો ભાજપનો ગઢ ગણાય, એટલે 2017માં કુલ 61 સીટમાંથી ભાજપને 37, કોંગ્રેસને 22 અને અન્યને 2 સીટ મળી હતી। આ વખતે ભાજપને અમદાવાદ જિલ્લામાં 2-4 સીટના ફાયદા સાથે 39-41, કોંગ્રેસને 18-20, જ્યારે અન્યને 2-3 સીટ મળવાનું અનુમાન છે। બ્યુરો રિપોર્ટ, દિવ્ય ભાસ્કર। ગુજરાતની ચૂંટણીમાં કયા પક્ષને કેટલી સીટ મળશે? સચોટ અનુમાન લગાવો અને જીતો 1,00,000 રૂપિયા। કોન્ટેસ્ટમાં ભાગ લેવા માટે અત્યારે જ ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ। સ્પર્ધામાં ભાગ લેવાની છેલ્લી તારીખ 7 ડિસેમ્બર રાત્રે 12 વાગ્યા સુધી।